custom module 40 mistakes table. So the following chest X-ray finding can be seen with the all of the following except. So it is the miliary shadow seen in the TB, sarcoidosis, histoplasmosis. Okay. અને પલ્મોનરી મેટાસ્ટેસિસમાં નહીં જોવા મળે. એના શું જોવા મળે? દેટ ઇઝ કેનોન બોઇલ મેટાસ્ટેસિસ ઇઝ સીન ઇન ધ પલ્મોનરી મેટાસ્ટેસિસમાં કેનન બોલ મેટાસ્ટેસિસ જોવા મળે. ઓકે, સો આ દેખાય દેટ ઇઝ મિલિયરી દેખાય આ રહ્યું. ધીસ ઇઝ મિલિયરી શેડોઝ. બીજા બધા જોવા મળે દેટ ઇઝ ન્યુમોકોનિયોસિસ, હિલ્ડ વેરિસેલા, લોંગ સ્ટેન્ડિંગ માઇટ્રલ સ્ટેનોસિસમાં જોવા મળે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, વિચ ઓફ ધ ફોલોઈંગ સાઇટ ઇઝ મોસ્ટ કોમનલી જુવિનાઇલ પોલિપ? જુવિનાઇલ પોલિપમાં રેક્ટમ મોસ્ટ કોમનલી ઇન્વોલ્ડ હોય. ઓકે, રેક્ટમ બ્લિંગ લેસ દેન ચિલ્ડ્રન લેસ દેન 5 year રેક્ટમ મોસ્ટ કોમન હોય. ઈઆર આવ્યો હાર્ટમાં ઇન્જરી થાય તો કયો વધારે લિસ્ટ સર્વાઈવ ઇન્જરી વધારે થાય જો પેનિટ્રેટ કરે એ ચેમ્બરને? તો લેફ્ટ વેન્ટ્રિકલમાં વધારે ચાન્સ છે. કેમ કે લેફ્ટ વેન્ટ્રિકલ છે એ છે ને એમાં કોન્ટ્રાક્શન ઓફ ધ જે થીક વોલ હશે એનું કોન્ટ્રાક્શન થઈ જશે અને એ સીલ કરી દેશે એટલે ઓછું બ્લીડિંગ થશે. લેફ્ટ વેન્ટ્રિકલમાં વધારે સર્વાઈવલ છે ચાન્સીસના. ઓકે, નાઇફથી. પછી 200 મિલીગ્રામ આપી 20 મિલીગ્રામ એક્સક્રિએટ થઈ 90 મિનિટમાં, તો 3 કલાક પછી કેટલી રહેશે? તો જોઈએ અહીંયા તો 20 મિલીગ્રામ એક્સક્રિએટ થઈ 90 મિનિટમાં, તો 20/200 એટલે 0.1, કારણ કે ફર્સ્ટ ઓર્ડર ફોલો કરે તો 0.1 ફ્રેક્શન. તો 90 મિનિટમાં 180 રિમેન્સ રહી. તો નેક્સ્ટ 90 મિનિટમાં વાત કરીએ તો 180/0.1. ઓકે, 0.1 તો 18 મિલીગ્રામ એલિમિનેટ થશે. તો 180 - 18 એટલે 162 મિલીગ્રામ રિમેન્સ. ઓકે, તો 90 એવી રીતે હતો, 162 રિમેન્સ. ઓકે, નેક્સ્ટ એમાં SI યુનિટ ઓફ BP, સિલી મિસ્ટેક. પાસ્કલ ઇઝ ધ SI યુનિટ. પાસ્કલ કન્વેન્શનલ એક્શન mm of Hg, નોટ 1 mm Hg is equal to 133 Pa. ઓકે, પાસ્કલ છે, પાસ્કલ. ઓકે, a young child unknown immunization history suspect to a whooping cough. Which of the following value specimen? સ્પેસિમેન વૂપિંગ કલ્ચર બોર્ડેટેલા પર્ટુસિસ છે. મોસ્ટ ઇફેક્ટિવ મેથડ કહીએ સ્પેસિમેનની તો પર નેઝલ સ્વાબ. ઓકે, નેઝોફેરિંજિયલ સ્વાબ, પર નેઝલ સ્વાબ. પર નેઝલ સ્વાબ આપણે લેશું. ઓકે, whooping cough per nasal. ઓકે, પેશન્ટ વિથ એક્યુટ કોવેલેસન્ટ માસ્ટોઇડિટિસ છે અંડરગો કોર્ટિકલ માસ્ટોઇડેક્ટોમી. વિચ ઓફ ધ ફોલોઈંગ યુઝ સર્જિકલ લોકેટ ટુ માસ્ટોઇડ એન્ટ્રન માટે કઈ છે? માસ્ટોઇડ એન્ટ્રન માટે મેક ઇવાન્સ. ઓકે, મેક ઇવાન્સ સુપ્રામિડિયલ ટ્રાયંગલ સર્જિકલ લેન્ડમાર્ક ટુ લોકેટ ધ માસ્ટોઇડ એન્ટ્રમ. ઓકે, માસ્ટોઇડ એન્ટ્રમ લોકેટ કરવા માટે આ દેખાય મેક ઇવાન ટ્રાયંગલ. સ્પાઇન ઓફ હેન્ડલે છે આ સુપ્રામિડિયલ ટ્રાયંગલ મેક ઇવન્સ બાઉન્ડેડ બાય ટેમ્પોરલ લાઇન. એ દેખાય ટેમ્પોરલ લાઇન. B દેખાય દેટ ઇઝ posterior superior segment of the bony external auditory canal and line is tangent to the external canal થી tangent હશે એ. ઓકે, એ બી. પછી tetrahydropterin is coenzyme for all of the following except. ઓકે, તો કેનામાં છે? તો ઇટ ઇઝ ફિનાઇલેનિન હાઇડ્રોક્સિલેઝ માટે છે. ઓકે, ટાયરોસિન હાઇડ્રોક્સિલેઝ, ટ્રિપ્ટોફેન હાઇડ્રોક્સિલેઝ બંનેમાં છે. ટાયરોસિન, ટ્રિપ્ટોફેન અને નાઇટ્રિક ઓક્સિડ સિન્થેસિસ નથી કે એમાં હોમોજેન્ટિસિક ઓક્સિડેઝમાં નથી. ઓકે, આ બધામાં છે. ટેટ્રાહાઇડ્રોપ્ટેરિન ઇઝ કોએન્ઝાઇમ. ઓકે, CMV હતું તો વોટ ઇઝ ધ બેસ્ટ મેથડ ટુ ડાયગ્નોસિસ? તો યુરિન એક્ઝામિનેશન CMVમાં પેરીવેન્ટ્રિક્યુલર હોય. આપણે CMV PCR ઓર વાયરલ કલ્ચર ઓન યુરિન. ઓકે, PCR ઓર વાયરલ કલ્ચર ઓન યુરિન CMV માટે. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ નોટ એબ્સોલ્યુટ કોન્ટ્રાઇન્ડિકેશન ફોર સ્પાઇનલ એનેસ્થેસિયા? નથી. તો રિફ્યુઝલ એબ્સોલ્યુટ, ICP એબ્સોલ્યુટ, લોકલ ઇન્ફેક્શન એબ્સોલ્યુટ. તો માઇલોપેથી ઇઝ નોટ એબ્સોલ્યુટ. ઓકે, રિલેટિવ છે, રિલેટિવ. તો એબ્સોલ્યુટમાં જોઈ લે ઇન્ફેક્શન, પેશન્ટ રિફ્યુઝલ, ઇન્ક્રીઝ ઇન્ટ્રાકિનિયલ, એલર્જી ટુ એનેસ્થેટિક, કોએગ્લોપેથી, હાઇપોવોલેમિયા, એરોટિક, માઇટર. રિલેટિવમાં કઈ માયોલોપેથી એક કીધું, બાકીના બધા સેપ્સિસ ને ઓપરેટિવ ને બીજા બધા છે. ઓકે, વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ફોલ્સ સ્ટેટમેન્ટ રિગાર્ડિંગ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન? તો પેલા કયા ટ્રુ છે? તો આઈડિયલ ગ્રાફ્ટ વેઇટ હોય ટુ રિસિપિયન્ટ વેઇટ રેશિયો. ગ્રાફ્ટ વેઇટ ટુ રિસિપિયન્ટ વેઇટ રેશિયો હોય ને એના લિવિંગ ડોનર ઇઝ મોર દેન 0.8. સાચું છે. ડોમિનો લીવર ટ્રાન્સપ્લાન્ટ હોય તો લિવર ગ્રાફિક મેટાબોલિક ડિસીઝ યુઝડ છે ત્યાં સ્ટ્રક્ચરલી. ઓકે, એક્સટેન્ડેડ ક્રાઇટેરિયા ડોનર્સ એન્ડ પેડ એક્સચેન્જ લીવર ટ્રાન્સપ્લાન્ટ ડિક્રીઝ ધ વેટ લિસ્ટ મોર્ટાલિટી. ઓકે, અને રિડ્યુસ્ડ ચોથું જે છે ફોલ્સ સ્ટેટમેન્ટ છે કે રિડ્યુસ સાઇઝ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન હોય ને ઇટ ઇન્વોલ્વ્સ ધ રિસેક્શન ઓફ ધ ફૂલ સાઇઝ લીવર ટુ એપ્રોપ્રિએટલી ફિટ ઇન ધ એબડોમિનલ ક્વોલિટી ઓફ સ્મોલ added elution. It is reserved only for urgent transplantation. રિઝલ્ટ હોય અર્જન્ટ માટે યુઝ કરીએ. ઓકે, અર્જન્ટ માટે જ યુઝ કરીએ. થોડું હાર્ડ છે પણ જોઈએ. પછી આ શું લેપ્રોસીમાં હતું? વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ઇનકરેક્ટ? ઓકે, લેપ્રોસીના બધા દેખાય લીઝન તો શું છે? ઓકે, તમારે લો બેસિલરી લોડ ઇનકરેક્ટ છે, હાઈ બેસિલરી લોડ હોય લેપ્રોસી છે એટલે. ઓકે, રિએક્શન હશે રેયરલી છે ને? યસ,
એસોસિએટેડ વિથ ડેપ્સ ઓન રેઝિસ્ટન્સ. બાયોપ્સી શોઝ ઇન્ટરલેસિંગ હિસ્ટિયોસાઇટ્સ. હિસ્ટિયોસાઇટ જોવા મળે તો શું એ સાઇની પેપ્યુલ નોડ્યુલ. હિસ્ટો એટલે લેપ્રોસી છે. ઓકે, હાઈ બેસિલરી લોડ હોય આમાં. પછી આજે ચાઇલ્ડ પ્રેઝન્ટ વિથ પેઇન એન્ડ સ્વેલિંગ ઇન ધ લેગ. એક્સરે ગિવન બિલો. વોટ ઇઝ ધ ડાયગ્નોસિસ? તો આ દેખાય, ધીસ ઇઝ ઇવિંગ સાર્કોમા છે. ઇવિંગ સાર્કોમા ક્લિનિકલ ફીચર ઓનિયન પીલ ટાઈપ ઓફ પેરિયોસ્ટલ રિએક્શન. ઇવિંગ સાર્કોમા. ઓકે, ઇવિંગ સાર્કોમા મેલમાં ટિપિકલી 10 થી 20 વર્ષમાં થાય. ઓકે, ડાયફાઈ છે લોંગ બોન. ઓકે, ડાયફાઈ છે લોંગ બોન. ધીસ ઇઝ મેલ પેલ્વિક ફ્રેક્ચર ફોલોઈંગ બ્લન્ટ એબડોમિનલ ટ્રોમા. નો બ્લડ જોવા મળે મિએટસમાં. કેથેટરાઇઝ ડઝ નોટ પ્રોવોક સિગ્નિફિકન્ટ યુરિન આઉટપુટ. રેડિયોલોજિકલ ઇમેજ દીધી તો નેક્સ્ટ સ્ટેપ શું હશે? તો ધીસ ઇઝ ઇન્ટ્રાપેરિટોનિયલ જોઈએ. ઇન્ટ્રાપેરિટોનિયલ બ્લેડર રપ્ચર તો આમાં મેનેજમેન્ટ કરશે લેપ્રોટોમી. ઓકે, લેપ્રોટોમી. મિનિમલ યુરિન ઇનપુટ. ઇન્ટ્રાપેરિટોનિયલ બ્લેડર રપ્ચર લેપ્રોટોમી કરશે. ઓકે, ઇન્ટ્રાપેરિટોનિયલ લેપ્રોટોમી. વિચ બર્થ્સ આર ઇન્વોલ્વ ઇન પેશન્ટ વિથ ક્લેરગમનની એન્ડ હાઉસમેડની. ઓકે, હાઉસમેન અને ક્લેરગીમેનની વાત કરીએ. ક્લેરગીમેન તો એ દેખો ક્લેરગીમેન દેટ ઇઝ ઇન્ફ્રા પટેલર બર્સા. હાઉસમેડ દેખાય ઉપર દેટ ઇઝ પ્રી પટેલર બર્સા. આપણે હાઉસમેડમાં પ્રી પટેલર અને ક્લેરગીમેનમાં ઇન્ફ્રા પટેલર. પછી કાલા આઝાર ઇઝ એન્ડેમિક ઓલ ધીસ એરિયા એક્સેપ્ટ. ઓકે, કાલા આઝાર કેમાં એન્ડેમિક છે? ઇટ ઇઝ નોટ એન્ડેમિક ઇન આસામ. ઇટ ઇઝ એન્ડેમિક ઇન ધ ઉત્તર પ્રદેશ, વેસ્ટ બંગાળ, બિહાર, ઝારખંડ. ઉત્તર પ્રદેશ, વેસ્ટ બંગાળ, બિહાર, ઝારખંડ. ઉત્તર પ્રદેશ, વેસ્ટ બંગાળ, બિહાર, ઝારખંડ. ઓકે, વિચ ઓફ ધ ફોલોઈંગ ક્રાઇટેરિયા ઇઝ ડાયગ્નોસિસ ઓફ એક્યુટ કિડની ઇન્જરી ઇન અ પેશન્ટ. એક્યુટ કિડની ઇન્જરીમાં ડાયગ્નોસ્ટિક કયું છે? દેટ ઇઝ રેઝિંગ ક્રિએટિન 1.5 ટાઈમ્સ ધ બેઝલાઇન વેલ્યુ વિધિન 7 days. 1.5 days. એ કેમાં ઇન્ક્રીઝ સિરમ ક્રિએટિન મોર દેન 0.3 મિલીગ્રામ ડીએમ વિધિન 48 અવર. ઓકે, વિધિન 48 અવર 0.37 લખ્યું 48 હોવું જોઈએ. સિરમ કે મોર દેન 1.5 7 days. યુરિન વોલ્યુમ લેસ દેન 0.5 ml per kg ફોર 6 અવર. ઓકે, 24 હતું 6 હોવું જોઈતું. ઓકે, ઓકે, આ થઈ ગઈ એ કયા એના ક્રાઇટેરિયા. પછી મેન વી પીઓ કાસ્ટ હોય, ફોરઆર્મ ફ્રેક્ચર, એનાલ્જેસિક્સ. અર્લિયર વે ટુ ચેક ધ કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ કેવા માટે? earliest way to check for compartment syndrome is to look for decreased response to analgesic. Okay, decreased response to analgesic suspect the compartment syndrome. Okay, compartment syndrome suspect કરશું જ્યારે એનાલ્જેસિકનું ડિક્રીઝ રિસ્પોન્સ થઈ જશે. ઓકે, ક્યારે સસ્પેક્ટ કરી? તો ડિક્રીઝ રિસ્પોન્સ ટુ ધ એનાલ્જેસિક્સ. આ શું છે? મોસ્ટ કોમન લીડ મેલિગ્નન્સી ઇન HIV પેશન્ટ. મોસ્ટ કોમન લીડ મેલિગ્નન્સી Kaposi sarcoma is the commonest malignancy of lead and conjunctiva in HIV patient. Okay, YLS is known under module देखा पर શું है? commonest malignancy of lead and conjunctiva in the HIV patient. Okay, next, okay, after assessing a grade 3 હોય તો કયું? તો grade 3 માં decorticate હોય. તો આપણે પહેલાં જોઈ લઈએ અહીંયા 5 થી obese કારણવન, localized pain, withdrawal response to the pain, abnormal flexion, extension, no motor response, non testable. તો 6, 5, 4, 3 હતું decorticate and decerebrate. Okay, decorticate grade 3. Okay, grade 3. 75 work cough and shortness of breath, working in shipping industry for 30 years. right apical regionમાં માસ જોવા મળ્યું. બાયોપ્સી જોઈ તો વિચ ઇઝ ધ પોઝિટિવ. ઓકે, શિપ ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરતું હતું. કાર્લ રેટિનિન બીકોઝ મિઝોથેલિયોમા. ઓકે, મિઝોથેલિયોમા પોઈન્ટ પર મિલિગ્રામ મિઝોથેલિયમ હેવી એસ્બેસ્ટોસ એક્સપોઝર 7 થી 10%. ઓકે, ધીસ ઇઝ મેલિગ્નન્ટ મિઝોથેલિયોમા. આ જોઈએ હિસ્ટોપેથોલોજીકલમાં આવું દેખાય. ઓકે, કાર્લ રેટિનિન એ મિઝોથેલિયોમા પોઝિટિવ હોય. ઓકે, WT1 CK56 અને TTF1 પોઝિટિવ હોય એડિનો કાર્સિનોમા. ઓકે, એડિનો કાર્સિનોમા. મેઝોથેલિયમ બીજું શું પોઝિટિવ? વિમેન્ટિન હોય, લો મોલેક્યુલર વેટ સાઇટોકેરેટિન હોય અને લોંગ સાઇનસ વિલાય. ઓકે, લોંગ સાઇનસ વિલાય. ઓકે, ડન.